પ્રસંગ મને કહેવાનું મન થાય છે અહીંયાથી સમજદાર વર્ગ છે કવિતાઓને એકને એક શબ્દને એક દુહો અમારા ગઢવી નરેશદાન રત્નુનો એમનો દુહો બહુ સરસ છે સાહિત્યની મજા જોજો કવિની ક્યાં સુધી પહોંચ પૂગે રણજીત મામા કવિની પહોંચ જોજો એ કવિ ગીરમાં મહેમાન થાય છે ગીરના નેહડામાં સોમાહાનો વખત છે અને હરીશભાઈ ધીરા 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 વરસાદના ફોરા પડવા માંડાણા અને મહેમાન છે કવિ મહેમાન છે ગીરના એક નેહડામાં અને એમાં વરસાદ વરહવા માંડ્યા ચડ્યા ઘસાટી વાદળા કાળા ધોવળા ગંબારે જોગે દઈશ બોતો રાતી માથે ઉતર્યા દરાર ગન ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા અપાર અને વરસાદની ધીરે ધીરે થાતા જડી મંડી પડવા અને એટલો બધો વરસાદ પડ્યો એમાં કવિ મહેમાન હતો એટલે ઓલો ઝૂંપડા વાળો ગીર વાળો માણસ છે એને હરમ લાગી એમ થયું કે આ કવિ બેઠો છે ને મારા ઝૂંપડામાં માથેથી ચુવાક થાય છે ધરમસિંહ બાપા એને હરમ થઈ કે માથે સૂવે છે અને મને મારે ને આ મહેમાન અને આ બધે ટબકા પડે છે ને એને હરમ લાગી અને કવિને ખબર પડી કે આ ઝૂંપડા વાળો માણસ હરમાય છે અને એણે જે દુહો કીધો એ અદ્ભુત દુહો જીવનમાં ઉતાર્યા જેવો છે દુહો એણે શું કીધું કે મેં પડે અને મોભ સૂવે એમાં ભોઠો પડીમાં ભાઈ જોજો ક્યાંનું ક્યાં કોમ્બિનેશન કર્યું છે કવિએ ગીરથી લઈ અને મેં પડે અને મોભ સૂવે એમાં તું ભોઠો પડીમાં ભાઈ એમ તો થોડીક તાજમહેલમાં સુવાક થાય છે સાવરા એ કે તાજમહેલમાં હોત સોમાં થોડા થોડા ટબકા પડે છે આ તો તારું ઝૂંપડું છે કેવડો મોટો એક દુહાની માલિકો એને એક આધાર આપી દીધો માતાઓ બહેનો ભાઈ બહેનના ગીતો છે આપણે ત્યાં પતિ પત્નીના દાંપત્ય જીવનના ગીતો છે બાપ દીકરીના છે એવી રીતે દેર ભોજાઈના પણ ગીતો છે એ મને ગમતું એક ગીત એમાંય પાછો સારો સંદેશો હોય એમ સંસ્કૃતિ સભર ગીત એવું એક ગીત મને ગમે છે કે બે ભાઈઓ હતા મોટો ભાઈ તો ખૂબ મહેનત કરે ધંધો કરે અને નાનો ભાઈ ઘોડલા ખેલવે કાંઈ કામ કરે નહીં તોફાન કર્યા કરે જઈ ભૂખ લાગે તો ખાવા આવી જાય ને પાછો નીકળી જાય ઘોડા ખેલવા અને એવા એક વખત જમવા બેઠો દેર અને જે એમના ભાભી ભોજાએ કીધું મોટા ભાઈના ઘરનાએ જમવાનું એને દીધું અને એમાં હાકર નાખવાનું દૂધમાં ભૂલાઈ ગયું અને કીધું ભાભી કેમ દૂધમાં હાકર નથી નાખી તો કે કાંઈ કામ કરવું નથી નકરા ઘુમરા મારવા છે ને હજી હાકર વાળો થાશો એ મેણું માર્યું અને હળી કાઢીને દરિયાને કાંઠે ગયો જુવાન જોજો મેણું છે એનાથી કંઈક સારું કરવું જોઈએ કોઈ મેણું મારે તો અવળું નહીં એ દરિયાને કાંઠે જઈને કીધું કે હે માલમી હે નાવડા વાળા હવે નાવડું હંકાર હવે નીકળી જવું છે મારા ભાભીએ મને મેણું માર્યું વર્ષો પહેલાનું આપણું બહુ સરસ આ ગીત શું કે છે કે માલની તું મોટા હલે મારે જાવું મધ દરિયાને પાર દિયરને કહે છે અરે દિયરને મેણું મારે છે જ્યારે ભાભી ત્યારે દિયર માલમીને જઈને એટલે કે નાવિકને જઈને કહે છે કે હવે મારે નીકળી જવું છે શું કરવું છે જોજો કે છે કે દૂધમાં સાકર આજે એ ભૂલ્યા ભાફલડી તો ભૂલ્યો ના કરનાર આજ દૂધમાં હાકર નાખવાનું એ ભૂલી ગયા ભાફલડી તો ભૂલ્યો ના કરનાર અને મેં જેવું તેવું કીધું ના કીધું તા તો ભાફલડીને તેદી આંખોમાં જર્યો છે અંધાર રે માલની મોટા હાથે સારું માર મારે જાવું મધ દરિયાને પાર હવે હા મેં જેવું તેવું જ્યાં કીધું તા તો ભાભલડીના આંખે જર્યા છે અંગાર કે તો તારે હવે શું કરવાનું અને દિયર કહે છે ગીતોમાં સંસ્કૃતિ હોય શું કહે છે
કે મેણું માર્યું છે મારી એ ભાફલડીએ ઘેર આળુનો સરદાર આજ મેણું માર્યું મને મારા એ ભાફલડીએ ઘેર આળુનો સરદાર એ ભાઈ કમાઈને તું તો ઘોડલા ખેલવે તારો એ ગયો છે નવતાર રે માલની મને આવું કીધું કે તારો ભાઈ કમાઈને તું ઘોડા ખેલવે તારો અવતાર એળે ગયો છે તો હવે શું કરીશ હવે એક કામ કરીશ કે જાવું છે હવે મારે એ જાવા બંદરે ન્યા લક્ષ્મીનો વેપાર મેણું મારે તો આ કરાય મરી જવાનું ન હોય હવે વેપાર કરવો છે ભારતની આરી નારીના એક મેણાથી પણ દેર સુધરી ગયો જુઓ તમે દેર ભુજાય નો એટલે માં દીકરા જેવો સંબંધ હોય છે કે મેણું માર્યું છે મારી એ ભાફલડીએ જાવું છે હવે મારે જાવા બંદરે ન્યા લક્ષ્મીનો વેપાર અને જાવા ગયા ઈ કોઈ દી પાછા આવે નહીં ભાઈના જે જાવા જાય ઈ પછી કોઈ દી પાછા આવે નહીં અને આવે તો બેડો જોને પાર રે લક્ષ્મીનો વેપાર પણ જાવા ગયા ઈ કોઈ દી પાછા ન આવે ને આવે પણ જાવા ગયા ઈ કોઈ દી પાછા ન આવે ને આવે તો બેડો પાર એમાંય ગયો વેપાર કર્યા પૂરા નાણાં કમાણો ખૂબ કમાણો પછી ત્યાંથી પાછો નાવડામાં બેહીને શું કીધું કે જાવું છે હવે સીધું સિંહલ દીપમાં ન્યા પરણવા પદમણીના લગ્ન કરવા છે અને પછી મોતીડે વધારે મારી ભાફલડીને હવે તો જ જીવ્યા માસે સાર રે માલની જો પાછી ભાભી જ મોતીડે વધાવે લગ્ન કરીને આવ્યો ભાભીને પગે લાગ્યો ભાભી એની ઘરનાને વધાવ્યા અને છેલ્લી કડીમાં પાછું શું કીધું જો આમ મેણા નહીં જો ભાભી તું કહેતી હતી ને કમાતો નથી જો હવે નોખા રહીશું આમ કરીશું એમ નહીં એને શું કીધું ખબર જાજરું જીવો મારી એ ભાફલડીને ખાસ જીવો જીભલડીની ધાર એ ભાભી તમે તો ખૂબ જીવો પણ તમારી જીભની ધારે જીવતી રહેવી જોઈએ મને મેણું માર્યું મારો મનખો સુધારી દીધો જાજરું જીવો મારા એ ભાફલડીને ખાસ જીવો જીભલડીની ધાર અરે મેણું મારીને મારી મતી સુધારી તમે કર્યો દીધો બેડો મારો પાર રે માલની મોટા હલેસા એ હવે મારે જાવું મધ દરિયાને ભગવાન
તે જોમ અને વાઘેરના ભાલા એ તોડ્યો તો વ્યોમ.